हेलो स्टूडेंट्स, वेलकम बैक टू ऑनलाइन एजुकेशन ऑफ ज्ञान मंजरी विद्यापीठ महोबा। आई होप यू ऑल आर फाइन एंड सेफ एट योर होम। स्टूडेंट्स, इन लास्ट लेक्चर वी हैव कंप्लीटेड अवर ग्रामर टॉपिक एक्सप्रेसिंग और शोइंग कंडीशन इन पास्ट। स्टूडेंट्स, इन टुडेज लेक्चर वी स्टार्ट न्यू ग्रामेटिकल फंक्शंस टॉपिक एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन। Expressing manner of action. So, student, in this function, what is the meaning of expressing manner of action? एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन अर्थात के कोई क्रिया होय तेनी रीत दर्शावता होय तो तेमा आ फंक्शननो समावेश थाय छे, अर्थात के क्रियानी रीत दर्शावता क्रियानी रीत दर्शावता फंक्शन्सनो फंक्शन्सनो समावेश एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन में थाय छे। हवे क्रियानी रीत एटले कोई पण जे आपणे कार्य करीए छीए तो ए क्रियानी रीत के प्रमाणेनी छे। आपणे कोईने अनुसरता होईए अथवा तो कोईनी जेवी रीते कार्य करता होईए तो एनी अंदर छे ए एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन्समां आवता फंक्शननो आपणे अभ्यास करवानो होय छे। एटले के कोई क्रिया होय तो ए क्रियानी रीत दर्शावता फंक्शन्सनो समावेश एक्सप्रेसिंग मैनर ऑफ एक्शनमां थाय छे। बराबर छे विद्यार्थी मित्रों? तो एक्सप्रेसिंग मैनर ऑफ एक्शनमां आपणे एज, लाइक, अनलाइक एवा अलग अलग फंक्शनने आपणे अभ्यास करवाना छीए आ ધોરણ 12માં, ધોરણ 11માં। तो विद्यार्थी मित्रों, बहु महत्वनी वस्तु ए छे कि आजना आ लेक्चरनी अंदर आपणे ध्यानपूर्वक बहु ज सरळताथी आ फंक्शननो अभ्यास करवाना छीए। तो एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन नी अंदर पहेलो आपणे एज भणीशुं। तमे बुक अने पेन साथे राखजो, मैं हमणां जे लख्युं हतुं त्यांथी ज लखवानुं शरूआत करजो। एक्सप्रेसिंग मैनर ऑफ एक्शन टाइटल मारी अने त्यारबाद लखी नाखजो के क्रियानी रीत दर्शावता फंक्शन्सनो समावेश एक्सप्रेसिंग मैनर ऑफ एक्शनमां थाय छे। तो हवे पहेलुं फंक्शन आपणे आगळ वधीए अभ्यासमां। तो एक्सप्रेसिंग मैनर ऑफ एक्शननी अंदर पहेलुं फंक्शन विद्यार्थी मित्रों आपणे भणवाना छीए एस, ए एस, एजनो अभ्यास आपणे स्टार्ट करीए। एज एटले एज रीते, एज एटले एज रीते। तो आ फंक्शन ने आपणे आजे व्यवस्थित डिटेल में भणीशुं। बहुज सीम्पल अने बहुज सरळताथी आपणे याद राखी शकीशुं, मां कोई ज अघरी बाबत छे नहीं, मूंझावा जेवी कोई वस्तु छे नहीं। तो हवे फर्स्ट ऑफ ऑल आ एजनी आपणे थोड़ी डेफिनेशन जोई लईए, जेवी रीते आपणे टेन्समां पण डेफिनेशन जोता हता। तो एजनी डेफिनेशन शुं छे? तो लखीए करता ज्यारे, करता જ્યારે કોઈ ક્રિયા, કોઈ ક્રિયા બીજા દ્વારા સૂચવાય કે
बीजा द्वारा सूचवायु होय के दर्शावायु होय करता ज्यारे कोई क्रिया बीजा द्वारा सूचवायु के दर्शावायु होय त्यारे अथवा तो अन्यनी रीत अपनावीने कोई क्रिया अथवा कार्य करतो होय त्यारे એઝ નો ઉપયોગ થાય છે. શું કીધું વિદ્યાર્થી મિત્રો? કરતા જ્યારે કોઈ ક્રિયા બીજા દ્વારા સૂચવાય અથવા તો દર્શાવાયું હોય એ સમયે, અથવા તો કોઈ અન્યની રીત, કોણ ફોલો કરતું હોય? કરતા. કોઈ અન્યની રીત કરતા અપનાવીને, એટલે કે એને ફોલો કરીને કોઈ પણ ક્રિયા અથવા તો કાર્ય કરતો હોય ત્યારે શેનો ઉપયોગ કરવાનો છે? એઝનો ઉપયોગ થાય છે. તો બહુ જ સરળતાપૂર્વક આપણને ખ્યાલ આવી જાય કે કોઈ ક્રિયાનો કરનાર જે કરતા છે એ કોઈ અન્યની રીત અથવા તો કોઈ સૂચના આપી હોય તે પ્રમાણે કાર્ય કરતો હોય તો એ સમયે એઝનો ઉપયોગ થાય છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો એ સમયે એઝનો ઉપયોગ કરવાનો હોય છે. બહુ જ સરળ છે. માનો કે હું એમ કહું કે આ પ્રમાણે કામ કરો તો એ એઝનો ઉપયોગ દ્વારા આપણે એને અંગ્રેજીમાં વાક્ય બનાવવાનું હોય છે. ખ્યાલ આવ્યો? અથવા તો હું કોઈને અનુસરતો હો, અથવા તો કોઈ સારામાં સારું ક્રિકેટ રમતો હોય તો ભાઈ આપણે એમ કહી શકીએ કે ભાવેશ છે એ વિરાટ કોહલી જેવું જ ક્રિકેટ રમે છે. બરાબર? ખ્યાલ આવ્યો? તો આ આપણે અંગ્રેજીમાં કેવું હોય તો શું કહેવાનું? કે ભાવેશ પ્લેઝ ક્રિકેટ એઝ વિરાટ કોહલી પ્લેઝ. ભાવેશ છે, વિરાટ કોહલી રમે છે, એ જ રીતે ક્રિકેટ રમે છે. ખ્યાલ આવ્યો? એ જ રીતે, એઝનું ગુજરાતી, એ જ રીતે ભાવેશ એ જ રીતે ક્રિકેટ રમે છે, વિરાટ કોહલી રમે છે એમ. તો આ ગુજરાતી ડેફિનેશન પ્રમાણે ચાલીશું એટલે બહુ જ સરળતાથી આપણને એઝનો ખ્યાલ આવી જશે. હવે બીજી વસ્તુ કે ઘણા બધાને આપણે જોયું હતું કે ભાઈ પહેલાં ઇફમાં અને એની પહેલાં અનલેસમાં એમાં કે ભાઈ કાળનો નિયમ લાગુ પડતા કે આ રીત પ્રમાણે બનાવીએ તો સરળતા રહે. તો આની અંદર કોઈ કાળની તમારે બાધ રહેતી નથી. તમારે કાળનો કોઈ નિયમ લાગુ પડે એટલે કે કોઈ આ કાળ વાપરો આ ન વાપરો એવું કોઈ લાગુ પડતું નથી. તમે સરળતાપૂર્વક ગમે તે કાળનો ઉપયોગ કરી અને વાક્ય બનાવી શકો છો. પણ શરત એટલી છે વિદ્યાર્થી મિત્રો કે વાક્ય એકબીજા સાથે બંધ બેસતું હોવું જોઈએ, એકબીજાને એપ્રોપ્રિએટ હોવું જોઈએ, અનુકૂળ હોવું જોઈએ. એક વાક્ય છે એ અલગ અર્થ સૂચવતું હોય અને બીજું વાક્ય અલગ અર્થ સૂચવતું હોય તો એ ચાલશે નહીં. એટલે કે એક વાક્ય ઉત્તરનું હોય ને એક વાક્ય દક્ષિણનું હોય તો એ પ્રમાણે યોગ્ય થશે નહીં. એટલે વાક્ય એ છે અર્થ સૂચવતું હોય, એકબીજાનું યોગ્ય અર્થ નીકળતો હોવો જોઈએ, બંધ બેસતો હોવો જોઈએ, એ પ્રમાણેનું વાક્ય બનાવવાનું છે. થોડા એક્ઝામ્પલ જોઈએ વિદ્યાર્થી મિત્રો એટલે વધારે તમને ખ્યાલ આવશે એઝની અંદર. તો પહેલું એક્ઝામ્પલ જોઈએ સ્ટુડન્ટ. એ પહેલાં એક એની વાક્ય રચના પણ તમને કહી દઉં કે કરતા વધતા, બુકમાં લખતા જજો સાથે સાથે, કરતા વધતા
क्रियापद वत्ता कर्म, कर्ता वत्ता क्रियापद वत्ता कर्म वत्ता अल्पविराम हशे वत्ता शुं आवशे हवे वत्ता एज वत्ता क्रियापद। आ क्रियापद अहीं पाछो आव्यो तो एम नहीं समझवानुं बे बे वार, पण आ बीजा वाक्यनुं एज पछीना वाक्यनुं क्रियापद छे अने आ प्रथम वाक्यनुं छे। हवे अहीं एक वस्तु ध्यान राखजो કે કર્મ આપણે લખ્યું છે એ ન પણ હોઈ શકે અને હોઈ પણ શકે, એવું કાંઈ જરૂરી નથી કે કર્મ હોવું જ જોઈએ। ઘણી બધી વખત કર્મ ન હોય, ખાલી ક્રિયાપદ સુધી વાક્ય પૂરું થઈ જાય અને એસથી પછી પાછું નવું વાક્ય પણ શરૂ થઈ જાય। તો આની વાક્ય રચના કઈ પ્રકારની હોય? કર્તા વત્તા ક્રિયાપદ વત્તા કર્મ અલ્પવિરામ વત્તા એસ વત્તા ક્રિયાપદ। તો આ પ્રકારની બહુ જ સરળતાપૂર્વકની વાક્ય રચના છે। ઘણા બધા વિદ્યાર્થીઓ એઝને શરૂઆતમાં પણ પ્રયોગ કરવાનું કહે છે, પણ આપણે હું જે અહીંયા રીત ફોલો કરાવું છું એ પ્રમાણે જ આપણે અનુસરશું, કારણ કે એઝ છે હજી બીજા અલગ અલગ ફંક્શનમાં એઝનો ઉપયોગ થાય છે। એટલા માટે તમે કન્ફ્યુઝ ન થાઓ, એટલા માટે આપણે એઝને અહીંયા વાક્યની વચ્ચે અથવા તો પ્રથમ વાક્ય પછી તરત બીજા વાક્યની શરૂઆતમાં જ એઝનો ઉપયોગ કરવાની રીત પ્રમાણે જ અનુસરશું, કોઈ આપણે નવીન કરવાનો પ્રયાસ નહીં કરીએ, નહીતર કન્ફ્યુઝન તમને જ ઊભી થશે। એટલા માટે તો જોઈએ એક્ઝામ્પલ, પહેલું આઈ હેવ કર્તા ક્રિયાપદ રિટર્ન ધ સેન્ટેન્સ I have written the sentences। આ પહેલું વાક્ય અહીંયા પૂરું થયું। હવે બીજું વાક્ય આપણે જે એઝ વાળું લખવાનું છે એ એઝ ધ ટીચર હેઝ એઝ ધ ટીચર હેઝ હવે છેલ્લે શું લખવાનું છે? ઇન્સ્ટ્રક્ટેડ મી, ઇન્સ્ટ્રક્ટેડ મી, એટલે મીની જરૂર નથી, આપણે અહીંયા મી કાઢી પણ શકીએ છીએ। તો ઇન્સ્ટ્રક્ટેડ આઈ હેવ રિટર્ન ધ સેન્ટેન્સીસ એઝ ધ ટીચર ટીચર હેઝ ઇન્સ્ટ્રક્ટેડ। તો આ ઉપરથી તમને ખ્યાલ આવી જશે સ્ટુડન્ટ કે આ વાક્ય કયા કાળમાં છે। હેવ આવ્યો, હેઝ આવ્યો, તો પૂર્ણ કાળ છે, ક્રિયાપદનું ભૂત કૃદંતનું વી થ્રી વાળું ફોર્મ લીધેલું છે। ઉપરથી ખ્યાલ આવી જશે તમને કે કયો કાળ છે। તો આઈ હેવ રિટર્ન સેન્ટેન્સીસ એઝ ધ ટીચર હેઝ ઇન્સ્ટ્રક્ટેડ, મેં એ જ રીતે વાક્યો લખ્યા જે રીતે શિક્ષકે સૂચના આપી હતી। બરાબર ખ્યાલ આવ્યો? આઈ હેવ રિટર્ન ધ સેન્ટેન્સીસ એઝ એ જ રીતે, જેવી રીતે શિક્ષકે સૂચના આપી હતી। તો આપણને ખ્યાલ આવશે કે પહેલું વાક્ય છે એ શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો, કે પહેલું વાક્ય છે એ કોઈ પણ ક્રિયા હોય એની રીત દર્શાવે છે, અને બીજું વાક્ય કરતા જેના સૂચન મુજબ કાર્ય કરે છે એ દર્શાવે છે। અહીંયા રીત દર્શાવે છે કે ભાઈ સેન્ટેન્સ લખ્યા છે એણે, એ કરતાની રીત થઈ, અને બીજા વાક્યમાં તમે જોઈ શકો છો કે ટીચર હેઝ ઇન્સ્ટ્રક્ટેડ, એટલે કે ટીચરના સૂચન મુજબ। એટલે જો આપણે વ્યાખ્યામાં વાત કરી હતી કે કરતા કોઈના સૂચન મુજબ કાર્ય કરતો હોય તો એ બીજા વાક્યમાં આપણને દેખાય છે, એટલે કે પહેલા વાક્યમાં રીત અને બીજા વાક્યમાં સૂચન, પહેલા વાક્યમાં રીત અને બીજા વાક્યમાં સૂચન। ખ્યાલ આવ્યો? અહીંયા રીત છે, અહીંયા સૂચન છે, કોના સૂચન મુજબ? ટીચર હેઝ ઇન્સ્ટ્રક્ટેડ, ટીચરના સૂચન મુજબ કાર્ય કરે છે। તો પહેલા વાક્યમાં રીત થઈ, બીજા વાક્યમાં સૂચન થયું। બરાબર, હજી ઉદાહરણ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો। સ્લાઇડ
સાથે સાથે અલગ અલગ ક્રિયાપદ ના વોકેબ્યુલરી વધારતા જજો, જેથી કરી તમે વ્યવસ્થિત અને સારા વાક્યો બનાવી શકો. બીજું ઉદાહરણ બહુ જ સિમ્પલ લઉં તો તમને વધારે ખ્યાલ આવશે. મધર કુક્ડ મધર કુક્ડ. હવે આ આટલું વાક્ય થઈ ગયું બરાબર. હવે આનીથી હું એઝથી કરી દઉં, એઝ આઈ ટોલ્ડ હર. તો આ વાક્ય થઈ ગયું, મધર કુક્ડ એઝ આઈ ટોલ્ડ હર. મમ્મીએ રાંધ્યું જેવી રીતે મેં કહ્યું હતું, એ જ રીતે બરાબર. મમ્મીએ એ જ રીતે રાંધ્યું જેવી રીતે મેં કહ્યું હતું. તો આ ખૂબ જ સરળતાપૂર્વક, અહીંયા કયો કાળ છે? ભૂતકાળ, બરાબર. તો એ પ્રમાણે તમને ખ્યાલ આવી જશે કે પહેલા વાક્યમાં રીત, બીજા વાક્યમાં સૂચન. પહેલામાં રીત છે કરતાની, બીજા વાક્યમાં કોઈ સૂચન પ્રમાણે. મારા મમ્મીએ એ જ રીતે રાંધ્યું જે રીતે મેં કહ્યું હતું, બરાબર. તો ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો શું કહેવા માગું છું? હજી એક ઉદાહરણ જોઈએ એટલે ખ્યાલ આવશે, બરાબર. તો લખો એક ઉદાહરણ. કાજલ લખતા જાજો સાથે, કાજલ સિંગ્સ અ સોંગ્સ. કાજલ સિંગ્સ અ સોંગ એઝ કિશોર કુમાર સેંગ SNG. તો કાજલ એ જ રીતે ગીતો ગાય છે જેવી રીતે કિશોર કુમાર ગાતા હતા. તો ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો, આ પેલું વાક્ય વર્તમાન કાળનું, સિંગ્સ અ સોંગ, ત્રીજો પુરુષ SKES સાથે, બરાબર. અને આ ભૂતકાળનું સેંગ. તો કાજલ એ જ રીતે ગીતો ગાય છે જેવી રીતે કિશોર કુમાર ગીતો ગાતા હતા. તો આ વાક્ય પરથી તમને ખ્યાલ આવશે સ્ટુડન્ટ, એટલા ઉદાહરણ પરથી, કે પ્રથમ વાક્ય છે એ કોઈ પણ કર્તાની રીત દર્શાવે છે, અને બીજું વાક્ય સૂચન દર્શાવે છે. મેં પહેલાં પણ કીધું, પહેલાં વાક્યમાં રીત, બીજા વાક્યમાં સૂચન. તો એ પ્રમાણે કાર્ય થઈ રહ્યું છે, પહેલામાં રીત હોય છે, બીજામાં સૂચન હોય છે. તો એ રીત અને સૂચન મુજબના કાર્યો દ્વારા આપણે એઝનો ઉપયોગ કરી અને વાક્ય બનાવી શકીએ છીએ. અત્યારે જેટલા ઉદાહરણ જોયા ઉપરથી તમને સરળતાથી ખ્યાલ આવી જશે, આમાં કશું અઘરું છે નહીં. ફક્ત ધ્યાન આપણે એ રાખવાનું છે કે વાક્ય એકબીજા સાથે બંધ બેસતું હોવું જોઈએ. કોઈ પણ જાતની, જે કહેવાય ને કે બે વાક્ય વચ્ચે અયોગ્યતા હોવી જોઈએ નહીં, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હજી એક ઉદાહરણ આપું તમને. ધ ચાઇલ્ડ સ્પીક્સ the sentences. આટલું વાક્ય બની ગયું વિદ્યાર્થી મિત્રો. ધ ચાઇલ્ડ
स्पीक्स द सेंटेन्सीस हवे अधूरु वाक्य आव्यु एज पछीनु बराबर तो शू करशु एज इट्स एज इट्स ग्रैंडफादर स्पीक्स द चाइल्ड स्पीक्स सेंटेंसेस एज इट्स ग्रैंडफादर स्पीक्स ख्याल आयो छोकरो अथवा तो बाळक एज रीते वाक्य बोले छे अथवा तो एज रीते बोले छे जेवी रीते तेना दादा बोले छे बाळक एज रीते बोले छे ए जेवी रीते तेना दादा बोले छे अहींया इट्स એટલા માટે છે કે ચાઇલ્ડ છે બરાબર અને ચાઇલ્ડ નું કોઈ જેન્ડર ન હોય એ નાનો છોકરો હોય તો એનું જેન્ડર નક્કી ન હોઈ શકે છોકરી પણ હોય છોકરો પણ હોય એટલું અહીંયા ઉલ્લેખ નથી ચાઇલ્ડ કીધું છે એટલા માટે બરાબર છે એટલે એ કન્ફ્યુઝ ન થતા ધ ચાઇલ્ડ સ્પીક્સ ધ સેન્ટેન્સીસ એઝ ઇટ્સ ગ્રાન્ડફાધર સ્પીક્સ બરાબર હજી એક ઉદાહરણ જોઈએ તો આટલા ઉદાહરણ ઉપરથી સ્ટુડન્ટ્સ તમને બહુ જ સરળતાથી ખ્યાલ આવી ગયો હશે કે પહેલાં વાક્યમાં કોઈ પણ કાર્યની રીત દર્શાવાય છે બરાબર અને બીજા વાક્યમાં સૂચન પ્રથમ વાક્યમાં રીત બીજા વાક્યમાં સૂચન આઈ ટેક મેડિસિન્સ આઈ ટેક ટી એ કે ઈ ટેક મેડિસિન્સ મેડિસિન્સ તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુનો ખ્યાલ રાખજો કે મેં પહેલાં પણ કીધું કે બંને વાક્ય વચ્ચે બંધ બેસતું હોવું જોઈએ અલગ અલગ બનવું ન જોઈએ મેડિસિન્સ આઈ ટેક મેડિસિન્સ હવે શું રહ્યું એઝ વાળું વાક્ય એઝ ડોક્ટર હવે શું બાકી રહ્યું અહીંયા ક્રિયાપદ બાકી એઝ ડોક્ટર has શું મૂકશો હવે has prescribed prescribed મેં એવી રીતે જ અથવા તો મેં દવા એ જ રીતે લીધી જેવી રીતે ડૉક્ટરે મને લખી આપ્યું હતું એ મુજબ તો વિદ્યાર્થી મિત્રો એક વસ્તુનો ખ્યાલ રાખજો કે વાક્ય એકબીજા સાથે બંધ બેસતું હોવું જોઈએ એકબીજાના વાતને અનુસરતું હોવું જોઈએ ક્રિયા અને રીત બરાબર મેં પહેલાં પણ કીધું કે કાળનો આમાં બાદ નથી તમે કોઈ પણ કાળના ઉપયોગ દ્વારા વાક્ય બનાવી શકો છો ફક્ત તમારે ધ્યાન એટલું રાખવાનું છે કે રીત અને ક્રિયા એ બંને વાક્ય જે બનાવો તેમાં બંધ બેસતી હોવી જોઈએ એમાં કોઈ પણ જે કહેવાય ને કે અર્થ વચ્ચે અલગતા વિભિન્નતા હોવી જોઈએ નહીં તો પહેલાં વાક્યમાં આપણને રીત દેખાય છે બીજા વાક્યમાં છે એ સૂચન દેખાય છે ભાઈ પહેલાં વાક્યમાં રીત શું તો કે એણે દવા લીધી સૂચન કોના મુજબ લીધી તો કે ભાઈ ડૉક્ટરે જેવી રીતે એને કહ્યું હતું એ પ્રમાણે તો એ પરથી આપણને સ્ટુડન્ટ ખ્યાલ આવે કે એઝ એટલે કે એ જ રીતે ફરી વખત કે જ્યારે કોઈ ક્રિયા બીજા દ્વારા સૂચવાય કે દર્શાવાય હોય અથવા તો અન્યની કરતા છે અથવા તો કરતા અન્યની રીત અથવા તો સૂચન કેની રીતને અપનાવી અને કાર્ય કરતો હોય ત્યારે છે એઝનો ઉપયોગ થાય છે બરાબર તો એ પ્રમાણે તમારે વાક્ય બનાવવાના હોય છે હિમાંશુ પ્લેઝ ક્રિકેટ એઝ વિરાટ કોહલી પ્લેઝ હિમાંશુ પ્લેઝ ક્રિકેટ એઝ વિરાટ કોહલી પ્લેઝ તો એ બે વર્તમાનકાળમાં જ મેં બોલ્યો આ વાક્ય હિમાંશુ પ્લેઝ
तो त्रीजो पुरुष एकवचन एस के एस नो उपयोग प्लेज क्रिकेट एज विराट कोहली प्लेज प्लेज छेले पण मैं सादा वर्तमान काल नो उपयोग कर तो काल नो कोई बाध नथी परंतु तमारे ध्यान ए राखवानु के वाक्य नो अर्थ लागवो जो हिमांशु एज रीते क्रिकेट रमे छे जेवी रीते विराट कोहली ख्याल आयो। तो आ खूबज सरलतापूर्वक आपणे समझी शकीए छीए भावेश बिहेव्स एज हिज फाधर टेल्स भावेश छे तेमना पिताए कह्युं एज रीते वर्तन करे छे बिहेव्स एटले वर्तवुं। तो आ उपरथी स्टूडेंट तमने ख्याल आवशे के एज वाला वाक्यो बनावा खूब सरल छे काळनो कोई बाध नथी एटला माटे तमे व्यवस्थित प्रेक्टिस करशो तो आरामथी बनावी शकशो। तो स्टूडेंट्स आमा आजना लेक्चरमां कोई एवो पार्ट अथवा तो कोई एवो क्वेश्चन के जे न समझायुं होय तो मने मैसेज अथवा तो कॉल में पूछी शको छो। अने आजना लेक्चर नी अंदर विद्यार्थी मित्रों तमारे होमवर्क नी अंदर एज ना सेंटेन्स 20 बनावाना छे 20 सेंटेन्स तमारे लखी बनावी अने मने मोकलवाना रहेशे। अने विद्यार्थी मित्रों एमां क्रियापद अलग अलग उपयोग करवानो छे आपणे ख्याल आव्यो क्रियापदनो अलग अलग एक पण क्रियापद रिपीट थवुं जोईए नहीं तो 20 लेक्चर 20 वाक्यो तमारे बनावाना रहेशे। सो स्टूडेंट्स टुडे वी विल स्टॉप हियर एन्जॉय दिस लेक्चर एंड स्टे ट्यून विथ ज्ञानमंजरी विद्यापीठ महुवा। थैंक यू सो मच हैव अ नाइस डे।